અરે મારા ગવરી પુત્ર ગણે આજ આનંદ આજ ઉસરંગ નહીં નૈનો માને સખી આજ અમારા સુરતના આંગણે કંચન વરિહા મે બાપ મોટે ને બોલું માતા તો હાચું નાનપણ સાંભળે એ મોટપની મજા મન કડવી લાગે કાગડા બાપ કારણ કે સુખમાં તો હવને સાહેબી સાંભળે પણ દુઃખ પડે ને તેથી મારી જોગ માયા મેલડી સાંભળે ભાઈઓ એકાદક તો મારી રહેમિયાના ટોડાવાળી કહેવાય એકાદક તો શિયાવાળાના પાદરની માલપા મારી કાનિયા જોગીની મેલડી કહેવાય એક મારા ગઢડાના સીમાડાની માલપા બેઠેલી મારી ત્રણ ટપોરાની મેલડી કહેવાય ભાઈ આજ અવરોડો પ્રસંગ અમારે લાલા માડી તેમજ ખોડલ ટ્રસ્ટ ગઢડા આહા એના દ્વારા આ 24 કલાકના માતાજીનો માંડવાનું આયોજન કર્યું હોય ક્યાંયથી માતાજીના પંચના ભુવાને તેડાવ્યા હોય સગા વાલા સ્નેહી મિત્રો બધાની ભાવથી તેડાવ્યા હોય પણ અહીંયા ડાક ડમરૂની શરૂઆત કરતા પહેલા જે કાંઈ અહીંયા પંચના ભુવા અમારે એ મારા વાલા માતાજીનું બાનું લઈને આવ્યા છે એમને એક જોરદાર તાળીથી વધાવો મારો બાપલ્યો મારો અવાજ તમારા કાન સુધી પહોંચાડે મને બોલવાની મજા આવે તમને સાંભળવાની મજા આવે એવું દેશ વિદેશની મલપા જેનું જબરું નામ છે અમારે નાગરાજ સાઉન્ડ વાવડી એમને પણ એક જોરદાર તાળી થયો તો ભાઈ મહેમાનોને માન હોય હા મહેમાનોને માન દલ ભર દીધા નહીં મેડી નહીં મહાણ પછી હાસુ ફોરઠીઓ ભણે હો ભાઈ આપણા ઘરે આપણા હાળા આવતા હોય કાતો તો આપણા બનેવી આવતા હોય તો આવો આવો મારો બાપલિયો આવો આવો મારા વાલા હે એ બધું માન હોતું હોય ભાઈ અંતરના ઊંડાણની કોક વેદુને કહેવાય ચોરે બેહી નો સીતરાય શંખની વાતું ભાઈ અમારા કવિઓ તો ન્યા લગી કીધું છે દુઓ છે ને બધો 10મો વેદ છે આની રેણીએ કેણીએ રહેવું ને એ તો ભલામણા દો ધારી તલવાર છે ભલામણા દુનિયાની માલપા અને એને કદાચ નમી જાવ અને દુનિયાની માલપા જો એકવાર રાજા કરીને નો રખડાવે તો મારી ગઢડાના સીમાડા વાળી મેલડી નો કહેવાય બાપ આજ જ્યાં સુધી તમારી મોજ હોય ત્યાં સુધી આપણે આનંદ કરવો છે માતાજીના વાર્તા તેમજ દુઆ સંત માતાજીના વેરાળી ઝૂરણા પણ પેટ પુરાણ માતાજીની પ્રસાદ લીધો હોય તો અહીં જે જયકાર સાથે આ કાર્યક્રમને આગળ વધારી કે આકાશ પાતાળ મૃત્યુ લોકમાં ગમે ને માતાજી બેઠા હોય તો એને એમ થવું પડે કે લાય આ સુરતના આંગણે મારી વસ્તી મારા બાળકો મારા ભક્તો મને યાદ કરે ને થોડી વાર જવું પડશે ભાઈઓ અને એક પલવાર માતાજીની ખમા થઈ જાય અને મારા ને તમારા જો એકવાર ભવે ભવના મેણા નો ભાંગી નાખે તો એ જોગણીયું ન કહેવાય બાબો પણ અંતરનો વિશ્વાસ હોવો જોઈએ ભાઈ શ્રદ્ધાનો વિશ્વાસ છે ને એ મહત્વનું છે ભાઈ એટલે પેટ પુરાણ માતાજીની જય જયકાર સાથે અહીંયા બે ભુજા કહેતા જ્યાં સુધી મારો અવાજ સાંભળતો હોય ત્યાં સુધી ભાવથી બધા ભાઈઓ બહેનો બાળકો વડીલો એ હૃદયના ભાવથી મારા વાલા બોલીએ શ્રી ખોડિયાર મહાત કી જય મેલડી મહાત કી જય બ્રહ્માણી મહાત કી જય બુટ ભવાની મહાત કી જય અંબાજી મહાત કી જય રાંદલ મહાત કી જય ગેલી અંબે મહાત કી જય મહાકાળી મહાત કી જય રામચંદ્ર ભગવાનની જય હનુમાનજી મહારાજની જય ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ બાપા આયા એક દુવાની મલપા
ગૌરીપુત્ર ગજાનન મહારાજને યાદ કરી અને પછી આપા ખેટલા રમાડું ભાવ થી એટલા માટે પાર્વતી જલ જીલન ચાલી ઓર બાપા નારી નામને પણ પોતાના જંગલાનો આ મેલ ઉતાર્યો તો જય જગદંબા માડી જોગણી એ માડી મેલડી જપિયા તમારા ઈના પણ માડી અખંડ આ ગઢડામાં તમારા દીવડા ભલે ભલે ઓર રે મારી પારગટ આ હોય ઘોડિયારમાં અમારું નાગરાજ નવરાત રમેલી નવરાત રમેલી બનિયલ બેલી ભરેલી ભમકેલી એ સરહદ પર તેલી સમર કસેલી સંસાયેલી સાધેલી બલિદાન પકવેલી મન ભરેલી ગોળ સજેલી એ ખોડલ ખબરાલી બૂઢી બાળી લોબડિયાળી માત્ર મેં જીવો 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 ઓન મારા વીરા હાથ લઈ એક દી ખેતલા હા ભળજે પણ બુબાડે આ થઈ જા મારા વીરા બેઠો અરે રે દેવી બોલ્યા વધામણા આવશે બહુસર દેવના આ મારો ધરતીનો ભાંજલું
ધરતીનો ભાર દીધું. લડતો આવે આવે આવે. એ વીરા મારા લડતો આવે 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 આવે. એ મારો ખેતર બાલો રાજા લો રાજા. લડતો લડતો આવે આવે એ વીરો મારો લડતો લડતો આવે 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 એ મારો ખેતર બાળો રાજા રોજનો કોઈનો રે નહીં રે નહીં. જહાપત હોય જહાપત હોય એ વીરો મારો રોજો કોઈનો રે નહીં. એ મારી શંકલપુરના ચોકવાળી મારી બાળી બહુચર અને મારા મના ભુવાનું જેનું માવતર બની જાય અને એ મારો આઈનો આગેવાન ધરતીનો ભાર જિલ્લો વાસંગી આવતો હોય પણ ઉત્તર ગુજરાતની મારી પાસે ઘોઘા મહારાજ આન બાપાને યાદ કરતા હોય ત્યારે અલ્યા ગોગો ગોગો મારો ગોગો ધણી એ અલ્યા મારા ભુવાને ખમા ધણી. ગોગો ગોગો મારો ગોગો ધણી એક ખમા ધણી એ મારા તલહાણિયા ને ખમા ધણી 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 મારા તલહાણિયા ને ખમા એ અલ્યા મારા ગોગાને ખમા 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 ખમા. આવા સંગી આવા સંગી એ તને પાછમના નાગલા ચડાવો રે મારો ખેતલ બાળો રાજા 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 રાજા. એ તને પાછમના ના ગલા ચડાવું રે મારો એ ખેતલ બાળો રાજા. આ મારી બહુચરનો આગેવાન આ મારી બહુચરનો આગેવાન. એ મારો તલહાણીયો બાળો રાજા રે એ મારો ખેતલિયો બાળો રાજા રે એ અલ્યા બહુચર માનો આગેવાન એ મારો ખેતલ બાળો રાજા રે. જવાબા
મારી કુકડિયા તારા જેદી કરોડ એ માડી જગતી મારી પીળી પાખે ભાલ્યા તમારી બહુચર કાબરા પણ મારી બોલાવ્યા જગતી મારા મુગલના પેટમાં સાહેબ ઈ શંખલપુરના ચોકની માલ પર મારી બાળી બહુચર બેઠી છે ભાઈઓ હજી હાલે મોજૂદ વેલા પરોડીએ માતાજીનો કુકડો ન બોલે ને ત્યાં સુધી માતાજીની મંદિરની માલ પર આરતી નથી થતી ભાઈ પણ કોઈ સમય જાતા કોઈ સંગોત જાતા મુંગલ પઠાણો આવી અને શંખલપુરના ચોકની માલિપા પડાવ નાખી અને માણા કે ને પેટ વસાળ ગુમડું ઓહડ એનું અન ભાણદા મહારાજ કે ભર્યું હોય ને તો મોજું કરે મનો પોતે શાકાહારી માણા એ મારી બાળી બહુચરના એક દી ચોકની માલિપા કલંગી કુકડા રખડે છે ને પોતાના સિપાહીઓ પેરી કરો પકડી અને તાવાની માલિપા તળી મંગલ બાદશાહ ખાઈ ગયા હો ભાઈ પણ બરાબર સંજ્ઞાટાણાનો સમય થયો માતાજીના આરતીનો ટેમ થયો માતાજીનો કલંગી કુકડો બોલ્યો નહીં ભાઈ અને તેથી 80 વર્ષની ડુસીનું રબ ધારણ કરી લાકડીના ટેકે ઠેકે કદાચ મારી બાળી બહુચરી બજાબર મધ માણેક ચોકની માલપા પૂછવા માંડ્યા કોઈ કલંગી કુકડો ભાળ્યો ભાઈ પણ આ પઠાણો કોઈનું માનતા નથી અને મારી બાળી બહુચર તેથી એટલું બોલ્યો કે દુનિયાની માલપા આજ મારા ભગત હોય ને કદાચ કોઈ આંગળી સીંધે અને ઈ પેલા જો મનિયા ભુવા હું પોગી નો જાવ તો તારી બાળી બહુચર નો કહેવાય આ મારી અને માતાજી આય ભગવતી એ જગતના ચોકની માલપા કે મારો કલંગી કુકડો અડ્યા હોય આજ પેટમાં તો બોલે પણ જો કદાચ એ તારી જીભના ટેરવે નો બોલાવું તો હું સંકલ્પપુરના ચોક વાળી મારી બાળી બહુચર નો કહેવાય બાબા મારી બાળી બહુચર નો કહેવાય કુક કરી એ તારો કુકડો કુક કરી બોલ્યો રે ગોમા જમરા ગોહિલ એ તારો ટુકડો મુક કરી બોલો રે મર ગોમા જમરા જય મારી બાળી બહુચર આ બીજા પેડ પરોડીએ એ ઓલો વેલી પરોડીએ બોલ્યો રે અરે ગોમા જમરા
બોલે સુવાળું ના ચોકમાં બોલો રે મરઘો બોલો માધમરા હા મારા ભરતભાઈ જેજાણી હા જેજાણી હા બોલ્યો રે અરુ રે મરઘો માં જમલા રાત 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 અરે તાર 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 મારી પેઢી વાળ મારી વેળા ને વાળ તાર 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 મારી પેઢી ને તાર કોનો આવે તો બીજું કોણ આવશે આ વાળ મારી વેળા ને વાળ તાર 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 મારી પેઢી ભુવા પાણી કરવા જાતા ભુવા મારા પછી દોઢ લઈને છોડવા આવે માતા મારી ભુવાજી આવતા હતા મતાને લાવતા હતા ભુવાજી આવતા હતા મતાને લાવતા હતા આ પછી રાવણ દેવ ના ડાકલા વાગતા હતા મારી પેલા હતા મારી ખોડિયાર તમે પછે ગામ એ મળી આવ્યા હતા એક દી મારી ખોડિયાર તમે આપો યાર પણ મારીને એક દી તારા ટોડામાં તરખોળ ઈ હાથે બેનું નાની મટુકી લઈ વડા વલભીપુર શહેર ની માલિપા માતાજી આ જગદંબા મારી ગળધરાના ઘાટ ને આ ખોડિયાર એ માતાજી મહિડા વેસવા હાલ્યા છે ભગવતી આ ખોડિયાર માં
અને બરોબર પ્રભાતના પોરની માલપા ઈ દરવાળી ના પડે કે બાયુ પાછા આવી જાવ અત્યારે ડેલીન દરવાજા ન ઉઘડે પણ મારી ગળધરાના ઘાટની આ જોગમાં મારી મામડિયા માદાની ખોડિયાર દીદી એટલું બોલી બે ડગલા પાછા હાલી અને માતાજીના ઈ જમણા પગનો કદાચ ઈ લોઢાના કમાણને અંગૂઠો અડાડું અને જો દુનિયાની માલપા મારા મનિયા ભુવા એક દી જો તારા લોઢાના કમાણને તોડી નો નાખે તો મારી ગળધરાની ખોડિયાર નો કહેવાય બાબા ગળધરાની ખોડિયાર નો કહેવાય બાબા માં અન મારી ગળધરાના ઘાટની આ જગદંબા ખોડિયાર આવ્યા હોય ને માને યાદ કરતા હોય ત્યારે એ માથેમાં ડુગડી એ લીધી ખોડલ માયે એ હાલો મૈડા વેતવા એ હાલ્યા રે અમ્મા મૈડા વેતવા એ હાલ્યા રે અમ્મા અમારું નાગરાજ મૈડા ઢોળાઈ જાય નીમાં મૈડા ઢોળાઈ જાય નીમાં યો કંકુડા ઢોળાના એ માન પગલા દેખાણા એ દાદરના જણકારે મારી ખોડલ માડી આવે કંકોડા ઢોળાના યમના પગલા દેખાણા યજાદરના જણકારે મારી ખોડલ રંગવાયા આવતામાં એને હડે રમેશે બાર એ મારી લેવા રે હબાર એ જાદરના જણકારે મારી ખોડલ માડી આવે એને હડે રમે છે માં એની લેવાને હવા એ જાદરના જણકારે મારી ખોડલ રંગવાયા આવતામાં આજ આટલા બધા જો ભક્તો મારી ખોડિયારના એટલા બધા હાંકળે રમતા હોય અને તમે માતાજીનો પ્રસાદ લીધો હોય તો એકવાર તમારી તાળી પડવી જોઈએ આજ તો કરો છો બે ભાઈઓ બહેનો બાળકો થાય એ હું ભાળું એમ માતાજીને ભાળતા હોય અને માતાજીને માનતા હોય તો બે હાથ ઊંચા થઈ જાય તમારા ભાવથી એટલા માટે એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં જીણા મોર એ હાલો જીણા મોર બોલે યા ખોડલ ના રાજમાં
એ માનવું ગમના રથ આવ્યા રે રમણા રમજો રે માં અમારી કાળકા એ મનાવું ગમના રથ આવ્યા રે રમણા રમજો રે માં પણ એ માતાજી મારી ગઢ પાવાની કાળકા આવ્યા હોય અને અત્યારે યુટ્યુબ ની દુનિયાની મારી પાસે એનું પેન્ટિંગમાં બહુ હાલે છે ભાઈ મારી ગઢ પાવાની કાળકા આવ્યા છે એટલા માટે કેવી રીતે અલ્યા એ પાવો વાગે અલ્યા હો વેણો વાગે બાવાનો નાદ સુણી એ મારી કાળકા માડી આવે અરે હો વેણો વાગે અલ્યા હો પાવો વાગે જંતર વાગે તારું વેણા જંતર વાગે એ પાવાનો નાદ સુણી એ મારી કાળકા માડી આવે રે હો જંતર વાગે તારું વેણા જંતર વાગ્યા